ગુજરાત સરકાર દ્વારા હંમેશા રોજગારીના માધ્યમો પૂરા પાડવાની કોશિશ રૂપે ધંધા રોજગારીની ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં પણ આવું જ એક ટ્રેનિંગ સેન્ટર વર્ષો પહેલા ધમધમતું હતું, પરંતુ કોઈ અગમ્ય કારણોસર તેને બંધ કરી દેતા કરોડોની ઔદ્યોગિક સાધન સામગ્રી ધૂળ ખાઈ રહી છે. આ એ મશીનરી છે જેનાથી કોઈના ઘરનું જીવન નિર્વાહ સરળતાથી થઈ જાય છે. અહીં 10 વર્ષ પહેલા ચર્મ ઉદ્યોગને વેગ આપવા માટેનું એક ટ્રેનિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં બૂટ, ચપ્પલ, બેગ, બેલ્ટ વગેરે જેવી સામગ્રી બનાવતા શીખવાડવામાં આવતું હતું. પરંતુ ટ્રેનિંગ સેન્ટર બંધ થતાં કરોડોનો આ સામાન હાલ ધૂળ ખાઈ રહ્યો છે. ઈડરનું ગુજરાત માર્કેટિંગ કોર્પોરેશનનું અહીં ગોડાઉન પણ છે. ચર્મ ઉદ્યોગ વિકાસ અર્થે શરૂ કરાયેલ આ ટ્રેનિંગ સેન્ટર બંધ થવાથી સ્થાનિક લોકોની રોજગારીમાં પણ તેની અસર ઘણી વર્તાઈ રહી છે. સ્થાનિક લોકોની માંગ છે કે બંધ પડેલ આ સેન્ટરની કામગીરી ફરી શરૂ કરવામાં આવે, જેનાથી જરૂરિયાતમંદ લોકોને રોજગારી મળે અને ઈડરમાં ફરી ચર્મ ઉદ્યોગ ધમધમતો થાય. અમારા ચર્મ ઉદ્યોગ મંડળી 1949ની સ્થાપના થયેલી છે. 1300 સભાસદો છે ચર્મ ઉદ્યોગ મંડળીમાં, અને આજની બાજુમાં કોમન ફેસિલિટી સેન્ટર ગ્રીનકો દ્વારા ચાલે છે. છેલ્લા લગભગ મને યાદ છે ત્યાંથી 1985માં સ્થાપના થયેલી છે. આજ સુધી આ ચર્મ ઉદ્યોગ આ જે કોમન ફેસિલિટી સેન્ટર છે ને એ બંધ હાલતમાં જ જોવામાં આવે. કેટલા વર્ષ સુધી એ તો ખબર નહીં, લગભગ 10-11 વર્ષથી તો બંધ જ છે. અહીંયા શું શું ઉત્પાદન થાય છે? અહીંયા તો જો લેધરના પટ્ટા, લેધરની બેગો, લેધરના બૂટ, ચપ્પલ ને બધી વસ્તુઓ બનતી હતી પહેલાં. બહુ 10-15 વર્ષ પહેલાં બનતી હતી, અત્યારે તો કશું જ નથી. અને લગભગ ફોરેનની બધી મશીનરી છે બનાવવાની. અહીં આ ગિમકો દ્વારા ચાલતું કોમન ફેસિલિટી સેન્ટર વર્ષોથી બંધ છે, અને જો ટ્રેનિંગ આપીને ચર્મકારોને તૈયાર કરવામાં આવે તો એમને રોજીરોટી મળે એવું છે. અને આ લોકો સરકારે અડધેક નાનો ખર્ચા પણ એ કોઈ ઉપયોગ થતો નથી, અને ખોટી રીતે એમ કે આ ગિમકોનું નામ પડી અને ચર્મોદ્યોગ વિકાસની ગમે આ બાબતે બંધ થઈ, એના બાબતે કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને જો આ ટ્રેનિંગ સેન્ટર ચાલુ કરવામાં આવે અને ચર્મકારોને તૈયાર કરવામાં આવે તો ચર્મકારોને રોજી રોટી મળે એવું છે. પ્રફુલ બારોટ સાથે CN24 ન્યૂઝ, ઈડર.